શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં એકદમ સરસ મજાનો ટેસ્ટી પૌવાનો ચેવડો બનાવીશું, જેને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ચેવડો બનાવવા માટે 250 થી 300 ગ્રામ જેટલા પૌવા લેવાના છે. તો અહીંયા બટાકા પૌવા બનાવવા માટે જે જાડા પૌવાનો ઉપયોગ કરીએ એ લેવાના, અને પૌવાને ચાણાથી પહેલાં સરસ રીતે ચાળી લેવાના છે. હવે એક ફ્રાય પેન લેવાની અને એમાં 1 વાટકી જેટલા કાચા સિંગદાણાને ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. સાથે જ પૌવાને તળવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. તો લગભગ 4 થી 5 મિનિટ પછી હવે સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. સિંગદાણા શેકાઈ જશે એટલે એનો કલર પણ બદલાયેલો લાગશે, સાથે જ એની સ્કિન પણ અલગ થઈ ગઈ હશે. હવે ગેસ બંધ કરીને આને આમાં જ ઠંડા થવા દેવાના. તો જે તેલ ગરમ થવા માટે મૂક્યું હતું એ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે થોડા થોડા પૌવા આમાં નાખવાના અને એને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના છે. તો પૌવા સરસ રીતે તળાઈ ગયા છે. ગેસ ધીમો કરીને આને એક વાસણમાં લઈ લેવાના. તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ પૌવાને ફ્રાય કરવાના છે. તો આ રીતે એક વાટકી જેટલા પૌવા નાખતું જવાનું અને એને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના છે. તમે જે સાઈઝની કઢાઈ લીધી હોય એ પ્રમાણે તમે આમાં પૌવા ઉમેરીને તળી શકો છો. પૌવા પ્રોપર રીતે તળાઈ જશે એટલે એની જાતે જ આ રીતે ઉપર આવી જશે. તો આ રીતે બધા પૌવાને પહેલાં ફ્રાય કરી લેવાના. પૌવા તળાઈ જાય પછી આ જ ગરમ તેલમાં જે સિંગદાણા આપણે શેકીને રાખ્યા છે એને ફ્રાય કરી લેવાના. આ રીતે સિંગદાણાને શેકીને પછી ફ્રાય કરવાથી એ અંદર સુધી એકદમ ક્રિસ્પી થઈ જતા હોય છે. જે લોકો નવી રસોઈ શીખતા હોય એમને સિંગદાણાને ફ્રાય કરવામાં પ્રોબ્લેમ થતો હોય છે, કેમ કે જ્યારે તમે સિંગદાણાને જુઓ ત્યારે ઉપરથી તળાઈ ગયેલા લાગે અને થોડો ટાઈમ પછી એ પોચા થઈ જતા હોય છે. તો ચેવડામાં જો તમે એવા સિંગદાણાનો ઉપયોગ કરો તો એ લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી નથી રહેતો. એટલે સૌથી પહેલાં તો સિંગદાણાને ધીમા ગેસ ઉપર શેકી લેવાના અને પછી એને આ રીતે ફ્રાય કરી લેવાના. તો એકદમ ક્રિસ્પી રહેશે અને ચેવડામાં એનો ટેસ્ટ પણ સરસ લાગશે. ગેસ ધીમો જ રાખવાનો છે અને આ રીતે એને ઝારામાં લઈને હલાવતા જવાનું. તો સિંગદાણા સરસ રીતે તળાઈ ગયા છે. જે પૌવા આપણે તળીને રાખ્યા છે એમાં જ આ તળેલા સિંગદાણા ઉમેરી દેવાના. પછી ઝારામાં 1/2 વાટકી જેટલા દાળિયાને પણ તળી લેવાના છે. દાળિયા પણ પહેલેથી શેકાયેલા જ હોય એટલે આને પણ તળાતા વધારે સમય નહીં લાગે. ચમચીથી આને હલાવતા રહેવાનું. દાળિયા એકદમ કડક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો લગભગ 1 જ મિનિટમાં દાળિયા સરસ રીતે તળાઈ ગયા છે. આને પણ આપણે સિંગદાણા અને પૌવાની સાથે એડ કરી દેવાના. પછી 25 થી 30 જેટલા મીઠા લીમડાના પાન લેવાના. તો મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આને પણ આપણે પૌવાની સાથે એડ કરી દેવાના. હવે છેલ્લે આમાં 2 ઝીણા સમારેલા લીલા મરચાંને એકદમ ક્રિસ્પી ફ્રાય કરી લેવાના. મરચાંને લાંબા સમારવાના બદલે આ રીતે જો તમે ઝીણા સમારીને ક્રિસ્પી ફ્રાય કરશો તો ચેવડાની સાથે એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જશે. સાથે એકદમ સરસ ક્રિસ્પી તળાયા હોય એટલે ચેવડો લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી પણ રહે છે. તો મરચાંની કિનારી આ રીતે તમને થોડી બ્રાઉન થયેલી દેખાય એનો મતલબ કે મરચાં એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. આને પણ આપણે ચેવડાની સાથે એડ કરી દેવાના. હવે ચેવડામાં એક વઘાર ઉમેરવાનો છે. તો એના માટે 1 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તો પૌવા અને સિંગદાણા ફ્રાય કરવા માટે જે તેલ ઉપયોગમાં લીધું હોય એ જ અહીંયા વઘાર કરવા માટે ઉપયોગમાં લઈ શકાય. હવે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે 1 વાટકીમાં 1/2 ચમચી હળદર, 1/2 ચમચી ધાણા જીરું, 1/4 ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, 1/2 ચમચી મીડિયમ તીખું મરચું અને 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું. કાશ્મીરી મરચાંથી ચેવડાનો કલર ખૂબ જ સરસ આવશે. પણ તમારી પાસે કાશ્મીરી મરચું ના હોય તો જે પણ મરચું તમે રૂટીનમાં વાપરતા હોય એ લઈ શકો છો. આની સાથે જ થોડો આમચૂર પાવડર ઉમેરવાનો. આમચૂર પાવડરના બદલે ચાટ મસાલો પણ લઈ શકાય. ચમચીથી આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તેલ ગરમ થઈ જાય એટલે આમાં 1 ચમચી તલ ઉમેરવાના. આની સાથે જ 1 નાની ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે. તલ અને વરિયાળી શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને જે મસાલો તૈયાર કર્યો છે એ આમાં શેકી લેવાનો છે. ગેસ ચાલુ નથી કરવાનો.
બંધ ગેસ ઉપર જ આને તેલમાં મિક્સ કરી દેવાનો છે. હવે આ તૈયાર કરેલો મસાલો જે બધી વસ્તુ આપણે ફ્રાય કરીને રાખી છે એમાં એડ કરવાનો. આ સમયે જામાં 2 ચમચી જેટલી બુરું ખાંડ ઉમેરવાની. બુરું ખાંડ ઉમેરવાથી બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે અને આનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. ચીવડાને 2 ચમચાની મદદથી કે હાથથી સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો આ રીતે ચેવડો બનાવીને એ ઠંડો થઈ જાય એટલે તમે એને ડબ્બામાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો. અત્યારે જે માપ લીધું એનાથી ગ્રામમાં લગભગ 700 થી 750 ગ્રામ જેટલો ચેવડો બનીને તૈયાર થયો છે. તો હવે આ મસાલો ચેવડાની સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. મસાલો ચેવડામાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ચેવડાને પેપર નેપકિન ઉપર લઈ લેવાનો, જેથી જે પણ એક્સ્ટ્રા તેલ હશે એ નીકળી જશે. જો પહેલાંથી તમે આને પેપર નેપકિન ઉપર કાઢી લેશો તો આમાં તેલ ના હોવાના લીધે ઘણીવાર આમાં મસાલો પ્રોપર મિક્સ નથી થતો. એટલે ચેવડો સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી જ એને પેપર નેપકિન ઉપર કાઢવાનો અને પછી એને આ રીતે થોડો ઉપર નીચે કરી દેવાનો છે. પછી ચેવડાને એક વાટકામાં લઈ લેવાનો. તો આ રીતે એકદમ સરસ મજાનો ટેસ્ટી પૌવાનો ચેવડો બનાવીને તમે પણ જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં આનો ટેસ્ટ ચોક્કસ પસંદ આવશે. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.